નમસ્કાર યુથ એજ્યુકેશનમાં તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે। આજે આપણે ધોરણ 11 સાયન્સમાં મેથ્સમાં ચેપ્ટર નંબર 3 ત્રિકોણમિતીય વિધેય શીખીએ, જેમાં વિધેય કયા ચરણમાં ધન છે, કયા ચરણમાં ઋણ છે, કયા ચરણમાં વધે છે, કયા ચરણમાં ઘટે છે, એ તમામ માહિતી આજના લેક્ચરમાં આપણે શીખીએ। તો સૌપ્રથમ ત્રિકોણમિતીય વિધેયની વાત કરીએ ત્રિકોણમિતીય વિધેય। તો આપણી પાસે કુલ 6 ત્રિકોણમિતીય વિધેય છે: sin, cos, tan, cosec, sec અને cot। આ ટોટલ 6 ત્રિકોણમિતીય વિધેય છે। એકમ વર્તુળ દ્વારા સમજીએ। ધારો કે એકમ વર્તુળ છે, એકમ વર્તુળમાં આ ઉગમ બિંદુ કેન્દ્ર છે, એક એકમ ત્રિજ્યા છે, x અક્ષ છે, ત્યાં બિંદુ 1 0 આવશે, અહીંયા બિંદુ 0 1 -1 0 અને 0 -1 તથા અહીંનો ખૂણો 0 હશે। એકમ વર્તુળે આમ અક્ષો 4 ભાગમાં વિભાજન કરે છે, તો પ્રત્યેક ભાગ π/2 નો થશે, એટલે પ્રથમ ભાગમાં ખૂણો π/2 આવશે, π 3π/2 અને 2π। એકમ વર્તુળમાં કોઈ પણ બિંદુ આપણે લઈએ તો x યામ એટલે cos θ થશે અને y યામ એટલે sin θ થશે। તો આપણે જોઈએ એકમ વર્તુળ ના કોઈ પણ બિંદુનો x યામ બરાબર cos θ અને y યામ બરાબર sin θ। એકમ વર્તુળ પરના કોઈ પણ બિંદુનો x યામ લેશું તો એને cos θ કહેવાય અને y યામ લઈએ તો એને sin θ કહેવાય। આગળ વધીએ તો ત્રિકોણમિતીય વિધેય માટે પહેલું છે sin। તો આપણે જાણીએ છીએ કે sin વિધેયમાં આપણે કોઈ પણ કિંમત મૂકી શકીએ, કારણ કે તે r ઉપર સતત છે। r ઉપર સતતનો મતલબ r એટલે કે વાસ્તવિક સંખ્યા। વાસ્તવિક સંખ્યામાંથી કોઈ પણ ખૂણો આપણે મૂકીએ તો દરેક ખૂણાને સંગત એક અને માત્ર એક સંખ્યા મળશે। ધારો કે 0 ના ખૂણાથી શરૂ કરીએ તો અહીંયા સુધીનો ભાગ એટલે 90 180 270 360 360 કરતા ઉપરનો ખૂણો એટલે 361 મૂક્યો તો આ પ્રકારે પુનરાવર્તન થયા જ રાખશે। એટલે આપણે કહી શકીએ sin વિધેય જે છે એ sin r થી r પર વ્યાખ્યાયિત વિધેય છે। sin વિધેયનો પ્રદેશ શું આવશે? r। ત્યારબાદ વાત કરીએ તો sin એટલે y યામ થશે। તો y યામ આપણે જોઈએ તો y યામ 0 છે, y યામ 1, y યામ 0, y યામ -1। તો y યામ ની કિંમત મેક્સિમમ કિંમત 1 મળે છે, મિનિમમ કિંમત -1 મળે છે, તથા તે વચ્ચે કોઈ પણ કિંમતો ધારણ કરશે। માટે આપણે લખી શકીએ sin વિધેયનો વિસ્તાર સમરૂપ અંતરાલમાં -1 થી 1। એટલે આપણે આમ પણ લખી શકીએ -1 ≤ sin x ≤ 1। પરંતુ જો હું આનો વર્ગ કરું તેમાં કોઈ પણ કિંમત ઋણ આવશે નહીં। ઋણ નહીં આવે એટલે નીચેના ભાગમાં નહીં જાય, ફક્ત એટલા ભાગમાં પુનરાવર્તન થયા રાખશે। તો એટલા ભાગમાં પુનરાવર્તન થયા રાખે તો y એમ 0 થી લઈને 1 હશે। તો આપણે કહી શકીએ માટે 0 ≤ sin2x ≤ 1 અથવા માનાંક કરીએ એમાં પણ ઋણ ભાગ નહીં આવે એટલે 0 ≤ sin x ≤ 1। ત્યારબાદ 0 થી શરૂ કરીએ તો આપણે જોઈએ તો y યામ છે sin નો। તો અહીં આપણે જોઈએ તો y યામ પહેલા ચરણમાં ધન હોય, બીજા ચરણમાં પણ y યામ ધન હોય, ત્રીજા ચરણમાં y યામ ઋણ હોય, ચોથા ચરણમાં y યામ ઋણ હોય। એટલે પ્રથમ અને દ્વિતીય ચરણમાં sin ની કિંમત ધન હોય, તથા તૃતીય અને ચતુર્થ ચરણમાં sin ની કિંમત કેવી હશે? ઋણ હશે। ત્યારબાદ sin નો શૂન્યનો કોણ આપણે મેળવીએ। sin નો શૂન્યનો વર્ગ।
તો sin એટલે y આમ, તો y આમ 0 ક્યાં ક્યાં છે, તો 0 ના ખૂણા આગળ પાઈ, 2 પાઈ, 3 પાઈ, 4 પાઈ, 5 પાઈ, એટલે કે પાઈ નો કોઈ પણ ખૂણો લઈએ તો ત્યાં sin હંમેશા શું હશે, શૂન્ય. તો આપણે લખી શકીએ sin નો શૂન્યનો કોણ બરાબર k પાઈ, જ્યાં k belongs to j. આ જ રીતે cos વિધેયની વાત કરીએ તો cos વિધેયમાં પણ cos એટલે એક્સિયમ થશે, એક્સિયમમાં પણ આપણે જોઈએ તો કોઈ પણ ખૂણો આપણે કોઈ પણ કિંમત મૂકી શકીએ, એટલે cos વિધેયમાં પણ પ્રદેશ કોણ થશે, r થી r, cos x જ્યાં r થી r. cos વિધેયના વિસ્તારની વાત કરીએ તો cos એટલે ત્રિકોણમિતિય બિંદુનો એક્સિયમ, એક્સિયમમાં 1 0 -1 0 1 0 -1 0 એટલે મેક્સિમમ કિંમત 1 ધારણ કરશે અને મિનિમમ -1 તથા તે વચ્ચેની તમામ કિંમતો ધારણ કરશે. તો આપણે લખીએ કે નો વિસ્તાર -1 થી 1 થશે. ઉપર sin પ્રમાણે cos માં પણ તમામ કિંમતો થશે. તો આપણે લખી શકીએ -1 ≤ cos x ≤ 1 વર્ગ અથવા માનાંક કરીએ તો એની કિંમત 0 થી 1 ની વચ્ચે આવશે. ત્યારબાદ શૂન્યના ગણની વાત કરીએ, cos નો શૂન્યનો ગણ તો cos એટલે એક્સિયમ, તો એક્સિયમ 0 π/2 3 π/2 ફરીને પાછા આવશે એટલે 5 π/2 7 π/2 9 π/2 11 π/2 13 π/2 15 π/2 એટલે કે અયુગ્મ π/2 નો ગુણ, અયુગ્મ એટલે 2k + 1 સંખ્યા, એટલે cos નો શૂન્યનો ગુણ આપણે લખીએ કે 2k + 1 π/2 જ્યાં k belongs to z. ત્યારબાદ tan વિધેયની વાત કરીએ tan એટલે sin ભાગ્યા cos થાય, sin ભાગ્યા cos. તો આપણે જાણીએ છીએ કે છેદમાં કોઈ પણ કિંમત ક્યારે 0 હોઈ શકે નહીં. તો છેદમાં કયું વિધેય છે, cos, તો છેદ કોઈ દી 0 ન હોવો જોઈએ. તો cos ની જે કિંમત ખૂણામાં જે કિંમત મૂકવાથી cos ની કિંમત 0 થતી હોય એ કિંમત બાદ કરી દઈશું. એટલે cos નો શૂન્યનો ગણ જે છે એ વાસ્તવિક સંખ્યામાંથી એક કિંમત આપણે બાદ કરી દઈએ એટલે એ કિંમત ક્યારે ખૂણામાં મૂકશું ને એટલે cos ની કિંમત ક્યારે 0 થશે નહીં. માટે આપણે લખી શકીએ tan જ્યાં r માઈનસ છેદમાં cos છે એટલે cos નો શૂન્યનો ગણ બાદ કરીએ 2k + 1 π/2 જ્યાં k belongs to z, ત્યાંથી r મળશે. ત્યારબાદ cos એટલે tan વિધેય એનો વિસ્તાર, tan નો વિસ્તાર આપણે જોઈએ તો tan એટલે sin ભાગ્યા cos થશે. તો tan વિધેયમાં આપણે જોઈએ તો જો અંશની કિંમત છેદ કરતા મોટી હોય તેની કિંમત 1 કરતા મોટી મળશે અને અંશની કિંમત એ છેદ કરતા નાની હોય તો tan ની કિંમત 1 કરતા નાની મળશે. એટલે કે 1 કરતા મોટી પણ કિંમત મળશે, 1 કરતા નાની પણ કિંમત મળશે અને અંશ અને છેદ બંને સમાન હોય ત્યારે એની કિંમત 1 મળશે. એના ઉપરથી આપણે કહી શકીએ કે ભાઈ tan વિધેયનો વિસ્તાર શું થશે, r થશે. tan નો વિસ્તાર બરાબર r. ત્યારબાદ માનાંકની આપણે વાત કરીએ તો માનાંકમાં tan લખીએ તો એ > 0 હશે અથવા tan સ્ક્વેર લખીએ તો એ પણ > 0 થશે. ઋણ કિંમત માનાંક અથવા વર્ગમાં ક્યારેય આવે નહીં. tan નો શૂન્યનો ગણની વાત કરીએ તો tan એટલે sin ભાગ્યા cos. તો શૂન્ય tan ની કિંમત ક્યારે બને કે જ્યારે અંશ 0 હોય ત્યારે tan 0 થઈ જશે. અંશ 0 એટલે અંશમાં sin વિધેય છે એટલે જે કિંમત sin નો શૂન્યનો ગણ છે એ જ કિંમત tan નો પણ શૂન્યનો ગણ થશે. માટે આપણે લખી શકીએ tan નો શૂન્યનો ગણ k પાઈ જે k belongs to z. ત્યારબાદ ચોથું cot. તો cot વિધેય એટલે cos ભાગ્યા sin. tan પ્રમાણે જ આપણે વાત કરીએ તો છેદમાં sin વિધેય આવે છે એટલે sin ની કિંમત ક્યારેય 0 હોવી જોઈએ નહીં. તો જે sin નો શૂન્યનો ગણ છે એના પ્રદેશમાંથી બાદ કરી દઈએ તો આપણે લખી શકીએ cot જ્યાં r - k પાઈ
k belongs to z થી r. વિસ્તારની વાત કરીએ તો 10 માં વિસ્તાર r છે, તો વ્યસ્ત કરશું તો એ પણ તમામ કિંમતો ધારણ કરશે. આપણે લખી શકીએ કોટનો વિસ્તાર પણ r થશે. ત્યારબાદ માનાંક અથવા વર્ગ કરીએ તો r એટલે વાસ્તવિક સંખ્યાઓનો ગણ જેમાં ધન, ઋણ અને શૂન્ય તમામ કિંમતો આવશે, પરંતુ માનાંક અને વર્ગ કરીએ તેમાં ઋણ કિંમત ક્યારેય આવે નહીં. તો માનાંકમાં કોટ વિધિ લખીએ તેની કિંમત greater than equal to 0 હશે, અથવા તો કોટ વિધિનો વર્ગ કરીએ તેની કિંમત પણ greater than equal to 0 હશે. ત્યારબાદ શૂન્યનો ગણ કોટ એટલે cos ભાગ્યા sin થશે. આ મૂલ્ય શૂન્ય આપણે બનાવવું હોય તો અંશને 0 બનાવવો પડે. અંશમાં cos વિધેય છે માટે જે cos નો શૂન્યનો ગણ છે એ cot નો શૂન્યનો ગણ થશે. એટલે આપણે લખી શકીએ 2k + 1 pi/2 જ્યાં k belongs to z. ત્યારબાદ આગળ sec વિધેય. sec વિધેયમાં આપણે વાત કરીએ તો sec વિધેય એટલે 1/cos વિધેય થશે. એટલે sec નો જ્યારે આપણે પ્રદેશની વાત કરીએ તો r માંથી sec જ્યાં છેદમાં જે કિંમત મૂકવાથી 0 થતી હોય એ કિંમત આપણે બાદ કરવી પડે. છેદમાં cos વિધેય છે એટલે cos નો શૂન્યનો ગણ બાદ કરીએ તો k + 1 pi/2 જ્યાં k belongs to z થી r. ત્યારબાદ વિસ્તારની વાત કરીએ તો sin માં અને cos માં વિસ્તાર -1 થી 1 થશે. sec એટલે cos નો વ્યસ્ત, તો આપણે અહીં જોઈ શકીએ છીએ કે cos ની કિંમત હંમેશા -1 થી 1 ની વચ્ચે રહેશે. એટલે કે જો 1 કિંમત હોય તો ભાગાકાર 1 થશે, માઈનસ કિંમત હોય તો -1 કિંમત હોય તો ભાગાકાર -1 થશે. પરંતુ 0 થી 1 ની વચ્ચેની કિંમત હશે તો અંશની કિંમત છે એ છેદ કરતા મોટી છે. તો અંશની કિંમત છેદ કરતા મોટી હોય તો ભાગાકાર હોય 1 કરતા મોટો થશે. એ જ રીતે 0 થી -1 વચ્ચેની કિંમત હશે તો ઋણ સંખ્યામાં x ની કિંમત જે છે cos 1 ની કિંમત એ -1 કરતા નાની હશે. માટે આપણે લખી શકીએ sec નો વિસ્તાર બરાબર સંવૃત્ત r માંથી વિવૃતમાં -1 થી 1 બાદ કરી દઈએ, અથવા આપણે આકૃતિ દ્વારા સમજીએ તો અહીંયા ધારો કે -1 છે અને આ 1 છે. આ કિંમતનો સમાવેશ થશે અને આ સાઈડની કિંમતનો સમાવેશ થશે. આ કિંમતનો સમાવેશ થશે અને આ સાઈડની કિંમતનો સમાવેશ થશે. માટે આપણે લખી શકીએ -અનંત થી -1 ય 1 થી અનંત આ પ્રમાણે પણ આપણે લખી શકીએ. ત્યારબાદ માનાંક કરીએ અથવા તો વર્ગ કરીએ તો આ સાઈડની કોઈ કિંમત જે છે ઋણ એનો વર્ગ અથવા માનાંક કરીએ એટલે ધન થઈ જશે. તો આપણે લખી શકીએ માનાંકમાં sec x હોય તો greater than equal to 1 આવશે અને sec નો વર્ગ હોય તે પણ greater than equal to 1 આવશે. શૂન્યનો ગણ તો શૂન્ય અહીંયા છે, આપણે જોઈ શકીએ છીએ આકૃતિમાં તો sec માં એક પણ એવી કિંમત નથી મળતી કે જેથી આખા વિધેયનું મૂલ્ય શૂન્ય થાય. અહીંયા કોઈ પણ કિંમત મળતી નથી. આપણે લખી શકીએ શૂન્યનો ગણ બરાબર ખાલી ગણ. એ જ રીતે cosec x બરાબર 1/sin x. તો પહેલા આપણે પ્રદેશની વાત કરીએ તો cosec x જ્યાં r માંથી જ્યાં sin ની કિંમત 0 થતી હોય એ કિંમત બાદ કરીએ એટલે sin ની કિંમત 0 k pi આગળ થશે તો એ કિંમત બાદ કરીએ તો r - k pi જ્યાં k belongs to z થી r. ત્યારબાદ વિસ્તારની વાત કરીએ તો sin નો વિસ્તાર મેળવીએ અને cos નો વિસ્તાર મેળવીએ બંને સમાન છે. એ જ રીતે એ બંને વિધિના વ્યસ્ત વિધેય મેળવીએ એટલે કે cosec મેળવીએ કે sec મેળવીએ એ બંનેનો વિસ્તાર પણ કેવો થશે? સમાન. તો વિસ્તારમાં આપણે વાત કરીએ r વિવૃતમાં -1 થી 1 અથવા તો વિવૃતમાં -1 થી -ઇન્ફિનિટી થી -1 યો 1 થી ઇન્ફિનિટી તથા વર્ગ કરીએ તો greater than equal to 1 અથવા તો માનાંક કરીએ તો એનો પણ વિસ્તાર greater than equal to 1 થશે. અને શૂન્યનો ગણ તો cosec માં એવી એક પણ કિંમત નથી મળતી કે જેથી cosec નું મૂલ્ય શૂન્ય થાય. માટે આપણે કહી શકીએ કે શૂન્યનો ગણ કેવો આવશે? ખાલી ગણ. થેન્ક યુ.